ને મિત્રો, TET 1 ની પરીક્ષા નજીક આવી રહી છે અને TET 1 ની અંદર અગાઉ જે પૂછાયેલા પ્રશ્નો છે એ આપણે જોઈ રહ્યા છીએ. એમાં એક પ્રશ્ન આવો પણ પૂછેલો કે વર્તુળના વ્યાસ અને પરિઘનો ગુણોત્તર કેટલો. મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે વર્તુળ દોરીએ ત્યારે શું થતું હોય છે, તો વર્તુળની અંદર તમને ખબર છે કે એક કેન્દ્ર હશે, બરાબર. આ જેમ કે કેન્દ્ર છે, કેન્દ્રથી અહીં સુધીનું અંતર શું હશે? તો કે ત્રિજ્યા હશે. આ ત્રિજ્યા છે, અને અહીંથી અહીં સુધી પહોંચી જાઓ તો એ શું હશે? વ્યાસ. એટલે કે અહીંયા આર, આટલો આર હશે, આટલો આર હશે, એટલે કે ડબલ આર હશે. એટલે વ્યાસ વિશે આપણે ખબર પડી ગઈ કે ઈ 2 આર હશે. આટલી ખબર પડી ગઈ. બીજી વાત, પરિઘ. પરિઘ કોને કહેવાય? દાખલા તરીકે તમે આ બિંદુ નક્કી કર્યું તો અહીંથી અહીં સુધીનું જે અંતર છે, બરાબર, આ જે કિનારીનો ભાગ છે એને પરિઘ કહેવાય, અને એનું સૂત્ર છે 2 પાય આર. બસ આ સૂત્ર બેઝ વસ્તુ છે. હવે તમને એમ કીધું છે કે વ્યાસ અને પરિઘનો ગુણોત્તર કે પરિઘ અને વ્યાસનો, તો તમે તરત કહેશો કે વ્યાસ અને પરિઘનો ગુણોત્તર. એટલે આપણે ચાલો ભાગાકાર લઈ લઈએ. જોજે આના છેદમાં આ છે, આના છેદમાં આ છે. જોજે તમે તરત કહેશો 2 2 ઉડી ગયા, આર આર ઉડી ગયા. ઉપર કોણ વધ્યું? 1. નીચે કોણ વધ્યું? 5. એવું કંઈ આપેલું છે? જરૂર આપેલું છે. તો મિત્રો, આટલું સિમ્પલ છે. માત્ર તમને ખબર હોવી જોઈએ કે વ્યાસ એટલે શું, પરિઘ એટલે શું. ઇઝ ઇટ ઓકે? ને મિત્રો, બીજો સમજે કે નીચે પૈકી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાનો તફાવત કેટલો થાય? મિત્રો, તમે જાણો છો કે જ્યારે પોઈન્ટ હોય ને એની આગળની સંખ્યા પૂર્ણાંક કહેવાય, બરાબર. તો આ 0 છે, 0 છે, 3 છે, 3 છે, એટલે કે આ બે કરતાં તો આ બે સંખ્યા મોટી છે જ. ઓકે, હવે જો 3.3 અને 3.03, તો તમે તરત જ કહેશો કે સર 3.3 છે એ વધારે મોટી છે, એટલે કે મોટી સંખ્યા તો આપણને મળી જ ગઈ કે 3.3, સોરી 3.3. ઓકે, હવે તમે તરત જ કહેશો કે સર આમાં નાની સંખ્યા, તો હવે જુઓ તમને ખબર છે કે પોઈન્ટ પછી 0.0, એટલે આ બેમાંથી જ કોઈક નાની સંખ્યા હશે. હવે જો જેમ પોઈન્ટ પછી બધા વધુ 0 હે ને, તો આ 1 0 છે, 2 0, એટલે જેમ હજી વધુ 0 આવતા જાય સંખ્યા કેવી થતી જાય? નાની સંખ્યા. એટલે આ સૌથી મોટી સંખ્યા, અને આ કેવી થશે? નાની. હવે આપણે વાત કરશું તો 0.003. જો જે તમે અહીંયા ગમે એટલા 0 જરૂર હોય તો તમે એડ કરી શકો છો, અને હવે જો જે અહીંયા 10 10 માંથી 3 જાય તો 7, તો અહીંયા 9 હશે. અહીંથી આપણે 10 ખોલી દો એટલે કેટલા આવશે? 9. અહીંયા કેટલા આવશે? 2. અહીંયા કેટલા આવશે? 3. તો આખી સંખ્યા કઈ આવી? 3.297. તો અહીંયા જે 3.297 છે, એવી જગ્યા, હા યસ, એવી ખાલી જગ્યામાં પહેલું જ આપેલું છે, તો આનો જવાબ આવશે 3.297. તો આટલું સિમ્પલ હોય છે મિત્રો. ખાલી બસ આપણે ધ્યાન રાખવાનું હોય છે કે ઉતાવળમાં ક્યાંક મોટી અને બાજુની કોઈ સંખ્યા ન લેવાય જાય, અને બાદ બાકી એમ ખાલી ધ્યાન રાખવાનું, બીજું કંઈ હોતું નથી. તો આ પણ ટેટની અંદર પૂછાયેલું. જોઈએ નેક્સ્ટ. ને મિત્રો, એક સાવ સાદો દાખલો છે કે એક રકમ સાદા વ્યાજે 8 વર્ષમાં બમણી થઈ તો વ્યાજનો દર કેટલો? મિત્રો, અહીંયા તમારે વ્યાજનો દર શોધવાનો છે, અને સાદું વ્યાજ આપ્યું છે એટલે તમને ખબર છે કે આઈ બરાબર PRN છેદમાં 100 ને એવું બધું કરીને. પણ મિત્રો, એમાં તો બધો ટાઈમ જાય અને સમય તો આપણે જવા દેવો નથી, તો શું કરશું? જી હા, તમે તરત જ કહેશો સર જયેશ સરનું સૂત્ર જોઈએ છે, તો આપી દઉં જયેશ સરનું સૂત્ર. ચાલો જોઈ લઈએ. તો મિત્રો, જયેશ સરનું સૂત્ર રેડી જ છે. શું કે છે? જ્યારે પણ આપણે સાદા વ્યાજની વાત કરીને આવી બધું કંઈક શોધવાનું હોય, ત્યારે આપણા આગળ સૂત્ર સાવ સિમ્પલ. શું કે ગણામાં બાદ 1 ને ગુણો તેને 100 થી, ગણામાં બાદ 1 ને ગુણો 100 થી દર વ્યાજનો મળી જશે જો ભાગશો વર્ષોથી. ફરીથી મિત્રો, ગણામાં બાદ 1 ને ગુણો તેને 100 થી દર વ્યાજનો મળી જશે જે આપણે શોધવાનો છે જો ભાગશો વર્ષોથી. મિત્રો, આપણે આમાં પેન ઉપાડવાની જરૂર ન પડે. કેવી રીતના? તરત જ કહેશો કે ગણામાં બાદ કેટલા ગણા કરવા છે? તો 2 ગણા. તો 2 ગણા હોય તો 2 માંથી 1 જાય તો 1, 1 ને ગુણો 100 થી તો 100. હવે દર વ્યાજનો મળી જશે, ગોતું જ છે ભાઈ, અને જો ભાગશો વર્ષોથી તો વર્ષો કેટલાય પાછે? 8. એટલે કે તમને ખબર પડી ગઈ કે તમે શું કર્યું, 2 એમાંથી 1 બાદ કર્યા, જેટલા ગણા કરવાના કે એમાંથી 1 બાદ કર્યા એને તમે 100 થી ગુણ્યા, એટલે તમને ખબર છે કે 1 ગુણ્યા 100 એટલે તો 100 જ થાય, અને એને ભાગવાના છે કેટલાથી? તો કે 8 થી. તો મિત્રો, તમને ખબર છે 25 ચોકુ 100,
ચાર દુ આઠ એટલે 25ના છેદમાં બે, એટલે તમે તરત જ કહેશો કે 12.5. તો એવા ટકા આપ્યા છે, જરૂર આપ્યા છે 12.5. તો મિત્રો છે ને સિમ્પલ, તો બસ સૂત્ર તમારે જયેશનું યાદ રાખવું પડશે. શું? ગણામાં બાદ એક ને ગુણો તેને 100થી, દર વ્યાજનો મળી જશે જો ભાગ 100 વર્ષોથી. હા તો મિત્રો ઘણા લોકો ગણિતને જોઈને ભાગતા હતા, તો વર્ષોથી ભાગતા હતા, તો હવે એ નજીક આવી ગયા છે એનો મને આનંદ છે. કારણ કે તમે લોકો બધાને કહી રહ્યા છો, બધાને જાણ કરતા રહ્યો છો, બધા લોકો સબસ્ક્રાઇબ કરતા જાય છે, દરેક લોકો મારી સાથે જોડાતા જાય છે, તો આપણો પરિવાર હવે એનડીસી એકદમ મોટો થતો જાય છે અને બધા લોકો પાસ પણ થતા જાય છે. મને ઘણા બધાના ફોન કોલ્સ આવે છે, ઘણાના મેસેજ આવે છે કે એ લોકો પાસ થઈ અને નોકરી લાગી ગયા છે, તો બહુ સારી વાત છે. તો બસ આપણે પણ જલ્દી જલ્દી નવી નવી પરીક્ષાઓની અંદર પાસ થઈ જ જવું છે. તો મિત્રો એક તમને કીધું કે તમને બરોબર જો યાદ રહી ગયું તો એક બે ઉદાહરણ જરા જોઈ લે કે જેથી કરીને આપણે સ્પીડમાં કરી શકીએ છીએ કે કેમ, જોઈ લેશું. જોઈએ. હા તો મિત્રો ચલો આપણે એક કામ કરીએ કે એક રકમ સાદા વ્યાજે, ધારો કે 8 વર્ષ નહીં, આપણે લખો 20 વર્ષમાં. 20 વર્ષમાં કેટલા ગણી થઈ? તો કે આઈ કાઢી નાખો, 3 ગણી થઈ. ચાલો હવે મોઢે જ કરું છે ને, ધેટ્સ ગુડ. ચાલો તમને ખબર છે કેટલા ગણી થઈ? 3. 3 માંથી એક કરવાનો છે ને, ગણા માંથી બાદ એક. ચાલો 3 ગણા કરવા છે, 3 માંથી એક બાદ કરો કેટલા આવશે? 2. અત્યારે લખું છું મસ્ત ખાલી, ને ગુણો તેને 100 થી. ચાલો એ તમને ખબર છે કેટલા આવશે? 200. અને દર વ્યાજ નો મળી જશે, આ એજ ગોતવો છે. તો જો ભાગશો 100 વર્ષોથી, તો 200 ને 20 વડે ભાગો તો કેટલા આવે? સાવ સાચી વાત છે, 10% જવાબ આવે. તો મિત્રો આવું આવડે કે નહીં? હજી એક પૂછી લઉં. વેરી ગુડ, બધાનો જવાબ હા આવ્યો છે. ચલો પૂછી લઉં. તો ચાલો એકદમ અઘરું પૂછી લો કે અહીંયા તમને એ પૂછે 14 વર્ષ. ચાલો એક રકમ સાદા વ્યાજે 14 વર્ષમાં, ચાલો અહીંયા તમને આપી દીધી છે 8 ગણી રકમ. ચાલો પણ હવે તમે પેન ઉપાડવાના નથી, કારણ કે તમને ખબર પડી ગઈ 8 ગણી હોય તો ગણામાં બાદ કરો 1 એટલે 7, એને ગુણો 100 એટલે તમારા મગજમાં આવી જ ગયા છે 700, અને વ્યાજ નો મળી જશે ભાગ 100 વર્ષોથી. તો 700 ભાગ્યા 14 તો આવડે જ છે 14 50 70, અને આ મીંડું એટલે કે તમે તરત જ કહેશો કે જવાબ કેટલા આવશે? 50%. તો મિત્રો તમને પણ આવડી ગયું હોય તો તમારા મિત્રોને પણ આ શીખડાવી દો કે ગણામાં બાદ એક ને ગુણો તેને 100 થી, દર વ્યાજ નો મળી જશે જો ભાગશો 100 વર્ષોથી. કોનું સૂત્ર છે? ધેટ્સ ગુડ, જયેશ સરનું સૂત્ર. તો મિત્રો બસ એન્જોય કરતા કરતા મેથ્સ કરતા રહેશું, ટેટ આવે, ટાટ આવે, બેલીફ આવે, આપણને કોઈ ચિંતા નથી. તો ઓલ ધ બેસ્ટ.